હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું। આજે આપણે બનાવશું મેંદાના લોટની ફરસી પૂરી, જે ચારે ખાવાની ખૂબ જ મજા આવે છે। અને જોઈ શકો છો આ કેવી રીતે ક્રિસ્પી બની છે અને બિલકુલ તેલ નથી રહ્યું। તો ચાલો આપણે આ પૂરી સ્ટાર્ટ કરીએ। એના માટે આપણે જોઈશે આ 20 ગ્રામ જેટલો મેંદો છે, એટલું પાણી છે અને 2 ચમચી જેટલું તેલ છે। અને આ મેથી છે, 1 ચમચી જીરું, હળદર ને મીઠું સ્વાદ પ્રમાણે। અને હવે આપણે મેંદો એક મોટી વાસણમાં લઈ લેવાનો છે। એમાં આપણે આ 2 ચમચી તેલનું મોણ નાખવાનું છે। હવે આપણે એને સારી રીતે આપણે મોણ આપી દેવાનું છે। જ્યાં સુધી આમાં મુઠ્ઠી ના પડે ત્યાં સુધી મોણ આપવાનું છે। જો આ રીતે મોણ આપવાનું છે આપણે। મોણ અપાઈ ગયો છે। હવે આપણે જે સામગ્રી છે એ નાખી દેવાની છે। આ મેથી છે, મેથી સુકાઈ ગયેલી હોય તોય ચાલશે, લીલી હોય તોય ચાલે। એક અડધી ચમચી હળદર નાખવાની છે અને અડધી ચમચી જીરું ઉમેરવાનું। સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે। બધું આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે। આમાં જરૂર પડતું આપણે પાણી ઉમેરવાનું છે। હવે આપણે આમાં પાણી ઉમેરીશું। જેમ જેમ જરૂર પડશે એમ આપણે પાણી ઉમેરતા જઈશું અને એ રીતે લોટ આપણે બાંધી લેવાનો છે। આપણે મીડિયમ લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં। આ પૂરી સાતમ આઠમમાં આપણે બનાવતા હોઈએ છીએ અને જીરા પૂરી પણ કહેવાય છે અને મસાલા પૂરી પણ કહેવાય છે। લોટ બંધાઈ ગયો છે। હવે આપણે આને સરખી રીતે આ પાટલી ઉપર આ રીતે આપણે કરી લેવાનું છે ને નાની નાની ગોળીઓ વાળી લેવાની છે। જેવડી સાઈઝની પૂરી તમારે કરવી હોય એવડી સાઈઝની આપણે ગોળી વાળી લઈએ। આપણે આ રીતે બધી પૂરી વણી લેવાની છે। અને બહુ પતલી નહીં ને બહુ જાડી નહીં, આપણે મીડિયમ સાઈઝમાં રાખવાની છે। આવી રીતે આપણે બધી પૂરી વણી લેવાની છે। આટલી જ પતલી રાખવાની છે અને એક ચાકુના કાંટાવાળી ચાકુના મદદથી આપણે એમાં કાણા પાડી દેવાના છે। એટલે આપણી પૂરી આ ઉફતી નથી, ઉફે નહીં એટલે પૂરી એકદમ ક્રિસ્પી થાય। આ પૂરી નાસ્તામાં અને ગમે ત્યારે આપણે ખાઈ શકીએ છીએ। બાળકોને ખૂબ જ ભાવે છે। મેથી નાખીએ એટલે બાળકો આમ મેથી ન ખાતા હોય, પણ આ રીતે આપણે પૂરીમાં બનાવીને નાખીએ તો ખાઈ લે। આ રીતે પૂરી બધી આપણી તૈયાર કરી લેવાની છે। હવે આપણે એને તળી લઈશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે। આમાં ઝાઝા તેલની જરૂર નથી પડતી, થોડું જ તેલ નાખવાનું, કારણ કે આમાંથી જે આપણે લીલી મેથી નાખી છે એ નીકળે એટલે તેલ આપણું થોડુંક ખરાબ થાય, એટલે થોડુંક જ તેલ લેવાનું છે। આવી રીતે આપણે પૂરી બધી તળવાની છે। તેલ આપણે ધીમું જ રાખવાનું છે, કારણ કે વધારે આપણે ગેસ ફાસ્ટ રાખશું તો આપણી પૂરી એકદમ ફટાફટ લાલ થઈ જશે। આવી રીતે એને ફેરવી લેવાની। અને 3 થી 4 મિનિટ જ થાય છે પાકતા। બસ આપણી પૂરી તળાઈ ગઈ છે, એને કાઢી લેવાની છે। કલર એક પૂરીનો બદલાઈ ગયો છે। હવે આ રીતે બીજી પૂરી તળી લઈશું આપણે। ફટાફટ એને ફેરવતું રહેવાનું છે। આ રીતે આપણે ફેરવી લઈશું। પૂરીનો કલર એ બદલાવા લાગ્યો છે। હવે આપણે આ બધી પૂરી કાઢી લેવાની છે। આમાં ઝાઝી ઝંઝટ વગર 10 થી 15 મિનિટમાં પૂરી તૈયાર થઈ જાય છે।
હવે આપણે બધી પૂરી કાઢી લઈશું. હવે આપણે આ કાઢી લેવાની છે બધી પૂરી એક પ્લેટમાં. આ તેલ પાછું આપણે ગાળીને લઈ લેવાનું છે અને પાછું યુઝ કરવાનું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પૂરી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે. જો તમે મારી ચેનલમાં નવા હોય અને મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો આ પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ ઓછા તેલમાં તૈયાર થઈ ગઈ છે અને મેથીવાળી એકદમ હેલ્ધી ટેસ્ટી ફરસી પૂરી. થેન્ક યુ. વિડીયોને શેર કરજો.